હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપણા બધાનું ગર્ભ સંસ્કાર પ્રોગ્રામમાં। હું છું મનીષા, આપ સૌ જોડાઈ રહ્યા છો આજે મારી સાથે આ પ્રોગ્રામમાં। તો આજના એપિસોડમાં આપણે જાણીશું કે પ્રેગ્નન્સી દરમિયાન જ્યારે તમારી પ્રેગ્નન્સી હોય છે ત્યારે મહિલાઓએ કેવી રીતે સૂવું જોઈએ અને કઈ પોઝિશનમાં સૂવું જોઈએ, અને સૂવું જોઈએ તો શા માટે સૂવું જોઈએ અને આનાથી થતા ફાયદા કયા કયા છે। પ્રથમ તો પ્રેગ્નન્સી દરમિયાન દરેક મહિલાને ઊંઘ સારી આવે એ જરૂરી છે। તો ઊંઘ સારી લાવવા માટે શું કરવું જોઈએ અને કેવી રીતે સૂવું જોઈએ। જો ઊંઘ સારી હોય તો તમને કયા કયા ફાયદા થાય? તો પહેલી તો ઊંઘ સારી હોય એટલે માતાનું મન છે શાંત રહેશે, અને જો મન શાંત રહેશે તો તમારા બાળકનો વિકાસ સારો થઈ શકશે અને તમારો આખો દિવસ એ કેવો જશે? આખો દિવસ એ પ્રફુલ્લિત થશે અને સારો જશે। બીજું છે કે રોગ પ્રતિકારક શક્તિ છે એમાં વધારો થાય છે। જો તમને ઊંઘ સારી આવે તો રોગ પ્રતિકારક શક્તિ વધી જાય, માટે બાળકનું પોષણ પણ વધી જાય અને બાળકનો વિકાસ પણ સારો થાય। બીજું શું? તો કે તમારી મેમરી છે એ સારી રીતે ક્રિએટ થશે, તમારી મેમરી છે એમાં વધારો થશે અને બાળકની મેમરીમાં પણ વધારો થશે। ચોથું શું છે? તો પ્રેગ્નન્સી હોર્મોન તેમજ ઇન્સ્યુલિન છે બંને જળવાઈ રહેશે। જો આટલું થશે અને સારી ઊંઘ આવશે તો તમને આટલા ફાયદા થશે, માટે બાળકનો વિકાસ સારી રીતે થશે। હવે ઘણી મહિલાઓનો પ્રશ્ન હોય છે કે અમારે સૂવું તો કેવી રીતે સૂવું અને કઈ પોઝિશનમાં સૂવું અને એનાથી થતા ફાયદા કયા કયા છે। જો તમારું પ્રથમ ટ્રાઇમેસ્ટર ચાલતું હોય એટલે કે પહેલો, બીજો અને ત્રીજો મહિનો હોય ત્યારે તમે કોઈ પણ પોઝિશનમાં સૂઈ શકો છો। તમે ગમે તે પોઝિશનમાં સૂવો એનાથી કોઈ નુકસાન નથી, કારણ કે ત્યારે ગર્ભાશય છે એ નાનું હોય છે, બાળકનું કદ છે અંદર નાનું હોય છે, માટે તમે કોઈ પણ પોઝિશનમાં સૂઈ શકો। જ્યારે બીજું ટ્રાઇમેસ્ટર ચાલતું હોય છે એટલે કે 3, 4 અને 5 અથવા તો 4, 5 અને 6થો મહિનો હોય છે બીજા ટ્રાઇમેસ્ટરનો, ત્યારે તમારે કોઈ એક બાજુ સૂવું જોઈએ, બંને બાજુ સૂવાનું નથી। હા, ડાબી બાજુ સૂવું એ વધારે ફાયદાકારક છે, પરંતુ જો કોઈને ડાબી બાજુ સૂવાનું ન ફાવતું હોય તો એ જમણી બાજુ પણ સૂઈ શકે, કારણ કે જો ડાબી બાજુ સૂવામાં આવે તો બાળક તરફ જતું જે બ્લડ ફ્લો છે એ વધી જશે, માટે બાળકને ફાયદો થાય, બાળકનું પોષણ સારું થાય। જ્યારે તમારું ત્રીજું ટ્રાઇમેસ્ટર ચાલતું હોય એટલે કે 7, 8 અને 9મા મહિના, છેલ્લા 9મા મહિનામાં તમારે ગર્ભાશયનું જે વજન છે એ વધારે વધી જશે, બાળકનું વજન પણ વધી જશે, માટે તમારે પીઠ તરફ સૂવાનું નથી। જો પીઠ તરફ સૂવામાં આવે તો તમને કમરનો દુખાવો થઈ શકે, છેલ્લા મહિનામાં પાચન શક્તિ ઘટી જાય, બાળકનો વિકાસ છે એ રૂંધાઈ જાય, તમને શ્વાસ ચડી જાય, માટે તમારે આ છેલ્લા મહિનામાં ખાસ ધ્યાન રાખવાનું છે, કોઈ એક બાજુ સૂવાનું રહેશે। તો આટલી કાળજી રાખવામાં આવે સૂવામાં તો તમને જરૂર ને જરૂર ફાયદો થશે અને બાળકનો વિકાસ સારો થશે, બાળકનું પોષણ શક્તિ છે વધી જશે, તમારી રોગ પ્રતિકારક શક્તિ વધી જશે અને પાચન શક્તિ પણ વધી જશે, માટે તમે તમારું ધ્યાન રાખો